મારા દાદા કસરાની દેવીનો બેસરીનો થાપો છે. મના ઘડી દો ઘડી ના એ મજમાં મારા ઘડી દો ઘડી ના મજમાં તન મના તાજપરના ટીબામાંથી એટલી બોલીશ ખબર છે શું હોશિયાર આહુડા પાડસ અને જો તારી એકલી જો માયા મેલું અને આ તાજપરના ટીબા માથે બેટા જો બોલી બીજો બોલ માંડું ને તેથી મને બાપ કસરાની દીવી મને સાવનને ખોજ લાગે. તાજપરના ટીબા માથે જેથી અઢી પાણાનું દડપલું માંગ્યું ને તેની હું દાદા કસરીની દેવી બોલી છે એ બેટા જો 52 વીઘાનો બગીચો અને જો તાજપરના ટીબા માથે મારા પાટડિયાનો બગીચો નો રસાવું ને તેની મને સાવણને મને કસરીની દેવીને મને ખોઈ લાગી ગયો. મરી ધોરી હાડીના હણગારની દીવી રે દીવી રે એ મરી ધોરી હાડીના હણગારની દીવી મરી ઝુલા પડી રે એ માલવિયાની માલિકા તારો થાપો છે હો આમળે દુબરા જાણી કોઈ હેરું માંડે કોઈ આંગળી સીધે અને જો તલવારનો હિસાબ ન લઈ લઉં ને તેની મને સીધુડીને મને ખોજ લાગી જાય સીધુડીને મને ખોજ લાગી જાય. જ્યાં તારો થાપો હોય મારી બેસરીનો મારા માનવીયની માલિકા અને બેટા કદાચ મારા થાપાની માલિકા જો ખોટ પડવા દઉં આમળે ઓશિયારા રાખતી નહીં ઓશિયારા બનાવતી નહીં મારી કસરિયાની દીવીની કીધી કરો અને એક ચીજો તમારી કીધી નો કરી દઉં અને કદાચ આ વસ્તીના જો મનના માઇપલા જો પૂરા નો કરાવું ને આમળે બાવન પાનાનો ચોપડો ખડીઓ મારી મેલડી એ કલમની ધણિયાની છો મારા બાપ તો પૂડે દીધી
ભૂપતભાઈ થોડુંક રમી લ્યો હમણાં કીધું ના રમાડ્યા કઈ પાડ્યા નહીં પણજભાઈ આ તો જેને કમાઈ કરી છે જેને ભક્તિ કરી છે માળિયાની જગ્યા માથે એ મારી પરસોડાના દુબળા પાનિયાની દેવી મારા કરના રખો મારી સોટી લના સાડી ગાની તન મનાવા વાળા દાદા સવા જેવા જાળવા ગયા ગયા દાદા સવલા જેવા જાળવા ગયા માળિયા બિયાણીની જગ્યા માંથી એકલી હું દાદા સવાની દેવી હું ચોટીલાની દેવી ચાહું બોલી છું તો બેટા મારા પરસુંડા કુળનો જો માળો વિખાવા દઉં અને માળિયાની જગ્યા માથે જો સૈડો મેજો જો રમવા દઉં ને તેથી મને દાદા સવલાની દેવીની મને સામાન્ય ખોજ લાગે હો મરી ભાગલા બવળા સાસરની વિનાઈ એક દિન આ સમય ભાગલાની માલિકા બાર હો ભૂતાવર વાયની માલિકા બનાઈ રહ્યા હો અને ગેલ કદાચ પરસુંડા કુળમાં બેઠી હોય અને બેટા કદાચ કોઈ જાદુગરા કોઈ વૈદાગરા આવે અને જો માળિયાનો સીમાડો ટકવા દઉં ને તેથી મને દાદા સવાની જીવીને મને ખોજ લાગે હાલુ જો ને દિને રાત પછી ધરો આવે નહીં મારી ખોડિયાલ તારો ઢુકડો ખોડિયાલ તારો ઢુકડો હવે જરમાંથી જરમાંથી કરને જવાબ જો ખરા નામે બેઠી હોય મારી પરસોનામાં ખોડિયા બાપ કેવલો હોમલદેવ પરમાર ભણે 50 માથે 5-5 વર્ષના વાળા વીતી ગયા હોય અને જેના ખોરે ખોટ હોય પણ મને ખોડિયાલને હાથ કરે અને જો હુકાઈ ગયેલા જો ખોડસા લીલા ન કરું ને એ સુધી મને ખોડિયાલને ખોજ લાગે હો કત દિલ્હી કત આગ્રા કત ચરાડવો સોપે કત દિલ્હી કત આગ્રા કત ચરાડવો સોપે પણ 100 સાત દિયે રાજભાઈ આવત નહીં એ યગદી પૃથ્વીરાજ રાઠોડને કીધું તમારી રાજભાઈઓ જા બેટા દિલ્હીના દરબાર ગઢની માલિકા જા
અને દિલ્હીના દરબાર ગઢમાંથી કદાચ 1 2 ને 3 હાથ પાળજી અને ત્રીજા હાથે જો દિલ્હીના કાંગરા નો ધ્રુજાવું ને તેથી મને ચરાડવા વાળી મને ઉદા વાચાની રાજન ને ખોઈ લાગે હો મોમૈયા જ્યાં થાપાનો વ્યવહાર હોય અને મારી મોમૈનો જ્યાં થાપો હોય અને બેટા એ કુળમાં જો ટોસો થવા દઉં ને તો મને થાપા વાળીને મને મોમૈને મને ખોજ લાગી જાય ભાઈ અમારે બે ભુવાનો ભાવ છે ઘડીક વાર એમને રમવું 2 મિનિટ એ હવે માની જાન માની જાની માની જાય મારા કાળિયા માની જા માની જા કાળિયા માની જા તું વાત મારી માની જા એ કાળિયા માની જા તું વાત મારી માની જા દર્શન દેને આપોયા મારા ખડની દીવી હો મારી ચામુંડ મારી મારા ખડની દીવી હો દર્શન દેને આપોયા કાળિયો નહીં માનું કે વાત તારી નહીં માનું ધણી બને એ દોઈની વેળાની માલિકો મારી ચાઉન સિવાય આવીને ભૂખો નહીં
કોક દીક માંથી એવી વેળા હોય તેથી મને ચાવું ને હાથ કરે અને મારા અમીર ઉપર જો કોઈ દી દુઃખ પડવા દઉં ને એ તેથી મને કણની દેવી મને ચાવું ને હોય લાગી જાય सीटी जाती नहीं मरी अमीर बनानी जोगड़ी सामू जोगड़ी सामू ઓલા ઝઘડું સા વાણિયા કોઈને મતદરીએ જેથી વાણ હાલક ડોલક થાતું હોય તેથી મારું અમીર પરા કદાચ મને સીધુડીને હાથ કરે અને જો ફૂટલેલું જાગ જો તારી નો દઉં ને એ તેથી મને સીધુડીને મને ખોટ લાગી જાય फिर याद करे ये फिर याद करे आज मारी दरिया જાજુડી જાપડી નુરિયા મહાણી જેવા કોઈ જાદુગરા કોઈ વૈદાગરા આવે અને જેદી લાગી હામાં બેહી જાય દેખાડ દેખાડ તારા કાંડે જો મેરડી જેવું ધર્મ હોય અને તેદી બેટા મને મેરડીને ટપોરો માર અને જો લાગીયાનો લાગ પૂરો પડવા દઉં ને એ તેદી મને મેરડીને મને ખોટ લાગી જાય ઓ मन मेलड़ी ने बतावो मरी ना ए जागता महानिया में जो शासन नो लई लऊ ने तेरी મને ઉત્તરી દીવીન મને મેલડી ના ખોટ લાગી હો નાગભાઈ ના આગેવાન ખેટલા ને હાથ ગઈ અને ગોળકીની જગ્યા માથે મેરડી ના માંડવે જો રમવા નો આવું ને એ કીધી તો મને નવકુળ નાગના ભાણેજવીર ખેટલા ને મને ખોજ લાગી જાય હો
લેવાનો બેટા મારી આયુ પેલા જો આવીને ગોનો રવને ત્યારે મને કડુકાના પાલક વાળાને મને ખેટલાને ખોજ લાગી આવ્યો નાની બરાની જગ્યા માથે એકલ વસ્તી દુબરી વસ્તી છે મારી રાતડિયાની ખોડિયા પણ બેટા એક દી તારી સંભાઈ આવી છું અને નાની બરાની જગ્યા માથે એક દી હું ખોડિયાર બોલી છું અને મારી બોલીએ હાઈલો આવ અને નાની બરાની જગ્યા માથે જો તારી માયા મેલી જો શેટી જ આવને તને મને રાતડિયાની મને ખોડિયારને ખોટ લાગી જાય ઘણજી નાનો બાળજી નીકળ હુકીમાં વખ ઘોડા રેને હવે રાની રાખ છીએ હવે ઘેર પીલાયા ને મારી મોમળિયાની ખોડિયા માથે વારસે આવી છું તારા વારસાની મારી પાસે ખોડિયાલ આવી છું અને બેટા ઈ વારસો મેલી જો શેટી જાવ ને તેથી મને ખોડિયાલના નામને જગતની મારી પાસે ખોટ લાગી જાય હો પડશે પૃથ્વી પર મોરણિયા માથે મારણી કે આઈ નાગબાઈ ને જીજી જઈમો નહીં એ પણ મેળ્યું ઠેકાણે મસી સીધી મળ્યા ને અમાર જે તું માનડી માનણી ને સમજાવે છે માનણી હજી કહું છું પાછો જુનાને વિયો જા હું તો ચારણ જોગમાં છું તું હજી મને ઓળખતો નથી ખબર માનણી
નાગબાઈ કહે છે માંડીને કહે છે હું નાગર નથી નાગર નાગર નરસિંહ મહેતા નો જાણતો જેલમાં પૂરી જાય છે સમજ સમજા જેવા છે હું નાગર નથી નાગર તું તો વિચારીને કાઢજે રે એ પણ નીકળી જાહે એકાદું કમેણ તો તારું ભૂંડું રે થાહે ભૂપતિ હે ભૂપતિ આજ મને કારણ કે મિત્રો એ તો મારી લેહડાની રમનારી મારી મા મસો આ ગામમાં પણ બેઠી છે ગામનું રખોપું રાખી મારી મોરબીના કોઠા વાળી કેવા એ મારી ભરવાડું ના લેહડાની રમનારી ભરવાડું ના નેહડાની મારી બાઈ મસો કદાચ મસો નદીની માલીમાંથી કારો પાણો લઈ આવી અને જેમાં સિંધુરિયા 5 સાંડલા કરીને નેહડાની માલીમાં બેહાડો અને બેટા જો મધની રાતે મારા નેહડાનું ગોવાળું ન કરું ને એ તેથી તો મને બટા હાનિયાની માનેલી મને મસો ને ખોટ લાગ્યો એ પછી જઈશું નિયાર્યું તમે ચારો પણ પડ્યો મારી સમુદ્રો જો અરે તે દિલ્હી લવો રાય થને તારો સોટી લો સરના ભાલાની દેહના એમાં મિત્રો મારી મેપા વીરની જોગમાં યા છે મામસનો એ લોકો ઇતિહાસ એવો ઉજળો છે પણ ભલા માણા અહીંયા બોડકીની માલિકા 4 શેડા હાથી અને બેઠી હોય બેટા મારે બોડકીના સીમાડાની માલિકા કોઈ દી રોગ દો અને કદાચ કોરોના જેવા કાળ આવે પણ મારા બોડકીની માલિકા જો આમ જો ટોસો થવા દઉં ને એ તેની તો મને મસોને જગતમાં ખોટ લાગી જાય
મસો મસો અને મને માણા માણાનું હગું ધર્મ ધર્મનું હગું અહીંયા મારી બગા બાપાની મેલડીનો માંડવો રોક્યો હોય માંડવે કદાચ મને પાંચીની મસોને હાથ ગઈ અને બેટો આ માંડવો રહ્યો ને મારી મેલડીના ખાતે ચડાવી એ એમાં જો સહી નો કરી દઉં ને એ તેની તો મને બોળકી વારીને મને ખોજ નાખી જાય હો મને ખોજ નાખી જાય હો આ પાર વેચવાને હાયા મસોમાં મહિલા વેચવા હાયા તમે લ્યો ને માના મહિલા તમે લ્યો ને માના મહિલા મછો માના મોગા મોગા મારી ગઈ છે મછો માના મોગા તમે લ્યો ને માના મહિલા તમે લ્યો ને માના આ પાસિયાની મસો આ પાસિયાની મસો ગોવાળું કરું પણ આ બોડકીની માલિકા એ મધરી રાતે હાથાય હુઈ જાય ને તઈ 80 વર્ષની ડોહરણી હાથમાં ખોખલી લાકડી લઈ અને બોડકી ગામના સારે સીમાડે આમ જો પેરો કરતી હોય હો અને બેટા મારી બોડકી ગામની માલિકા જો ટોસો ખાવા દઉં અને મારા ગામના પહોળા માથે કોઈ હેરું માંડે અને બેટા જો હેરુનો હિસાબ લેવા નો હાલી નીકળ્યું ને તેની તો મને મેપા પીરની જોગ માયા પણ મસોને ખોજ લાગી જાય